નમસ્કાર મિત્રો, હું રસિક મહેતા, રવિ ઇંગ્લિશ ઇન્સ્ટિટ્યૂટ, રાજકોટ, ગુજરાત. ભાગ્યને બીજી પેઢી નથી હોતી, પરંતુ પુરુષાર્થને આખો વંશ હોય છે. માટે જ કહેવાયું છે, જે માણસ પોતાના નસીબ પર જ અવલંબન રાખે છે તેની દશા મહેલના દ્વાર ઉપર રાખેલા પથ્થરના સિંહ જેવી છે, કે જેના પર માત્ર કાગડાઓ જ બેસે છે. તો મિત્રો, મહેનત કરતા રહો, પુરુષાર્થ કરતા રહો, કાં તો સફળતા મળશે અને કાં સફળ થવાની રીત મળશે. આવા જ કંઈક હકારાત્મક વલણ સાથે આજનો આપણે લેક્ચર શરૂ કરવા જઈ રહ્યા છીએ. મિત્રો, પાર્ટ 9ની અંદર આપણે રેફ, રસ્વ, હસ્વહી, દીર્ઘહી અને રુ ઉચ્ચારવાળા નામો મિશ્રિત આપેલા, એના જવાબો મેં અહીંયા આપ્યા છે, એને આપણે ધ્યાનમાં લઈએ. તો એ પ્રેક્ટિસના જવાબોમાં સૌથી પ્રથમ નામ છે ધર્મ. જો હવે જે આપણે કન્ફ્યુઝન છે ને, એને આપણે ધ્યાનમાં લેશું. ઘણી વખત લોકો એમ કન્ફ્યુઝ થાય છે કે ધર્મ છે તો એને એ લગાડવો કે ન લગાડવો. જો ફરી વખત સમજો મિત્રો, આપણે ઇંગ્લિશના નિયમ ઉપર વધારે ધ્યાન કેન્દ્રિત કરવાનું છે, કારણ કે ગુજરાતીમાં તો એટલા બધા રકારાંત, રૂકારાંત એવા ઉચ્ચારો છે, અને ક્યારે અ લાગે ક્યારે ન લાગે એ બધા જ વ્યાકરણોનો ખૂબ જ અભ્યાસ જરૂરી છે. પણ હું સહજતાથી એક વસ્તુ તમને સમજાવવા માંગુ છું કે ધર્મ છે તો એમાં મા નથી, સ્ટેન્ડિંગ લાઈન નથી. આ બહુ એક સીધો સાધો રૂલ છે જે તમને તરત જ મગજમાં બેસી જશે. એટલે માટે તમારે ધ માટે ડીએ છે, ર આ રેફ છે, એની માટે ખાલી આર કરો અને પછી એમ કરો, પાછળ એ લગાડવાનો નથી. કારણ કે આ વસ્તુ એટલા માટે છે કે તમે જો એ નિયમ પ્રમાણે ચાલશો કે ભાઈ ચાલો સંસ્કૃતના જેટલા નામો છે એમાં બધામાં એ લાગે છે, એવો કોઈ નિયમ જ નથી પહેલી વાર. તો હવે અહીંયા ધર્મ છે, મારા જ સનનું નામ ધર્મ છે, એટલે મેં બર્થ સર્ટિફિકેટમાં પણ પહેલેથી આ રીતે લખાવ્યું છે કે જેથી કરીને કોઈને વાંચવામાં કન્ફ્યુઝન ન થાય, ધર્મ ના વાંચે. કારણ કે ધર્મ દીકરીનું નામ હોય, ધર્મ દીકરાનું નામ છે, બરાબર. હવે આવે છે ધર્મ, તો ડી એચ એ ધ, પછી રેફ માટે આપણે આર લગાડવાનો છે અને પછી મા માટે એને, ધર્મ. ધાર્મિક પેલા ધા માટે ડીએ છે. પછી જો ખાસ યાદ રાખજો, પેલા આપણે હસ્વઈનો ઉચ્ચાર નથી કરતા, પેલા કેવો ઉચ્ચાર કરીએ છીએ, રેફનો ઉચ્ચાર કરીએ છીએ. ધા ર મી ક, ડીએચ એ ધા, ર માટે માત્ર આર કારણ કે રેફ છે, પછી મી ક હસ્વઈ છે એટલે એમાં કે, બરાબર. પછી ધર્મેશ, ધ ડીએચ એ ર, પછી મેશ માત્રા છે એટલે એમ એસ એચ. ગર્વેશ, જી એ આર, ગ ર વેશ. સંધિ છૂટી પાડશો અને ઉચ્ચાર કરશો એટલે ખૂબ સરળતાથી તમને બધા જ નામો આવડી જશે. સર્વેશ, એસ એ આર, સ ર વેશ, વીઈ એસ એચ. અપૂર્વ, અપૂર્વ, અ માટે માત્ર એ, પછી અહીંયા દીર્ઘ ઉ છે તો પી ડબલ ઓ આવશે અને પછી ર માટે આર અને વી. પછી આવે છે પૂર્વાંગી, અહીંયા આપણે રસ્વ ઉગ્યું છે એટલે પી યુ આર વી એ એન જી ડબલ ઈ, કારણ કે અહીંયા હસ્વઈ નથી દીર્ઘઈ છે, બરાબર, પૂર્વાંગી. અને ખાસ જૂનો નિયમ પાછો રિપીટ કરું છું કે પહેલા અક્ષરો બધા જ કેપિટલ કરવાના છે અને બાકી બધા સ્મોલ. ગામના નામ, શહેરના નામ, દેશના નામ, કોઈ એવા સિમ્બોલિક નામ હોય, સીમાચિહ્ન રૂપ નામ, એ બધા જ નામોનો પ્રથમ અક્ષર છે એ કેપિટલ આવે અને બાકી બધા બીજી બીસડી ના આવશે, બરોબર. આગળ વધીએ. ઉર્જા, ઉ માટે માત્ર યુ કરવાનું છે, યુ, પછી ર માટે અહીંયા રેફ છે એની માટે ખાલી આર કરશું અને પછી ઝા માટે ઝેડ એ, ઓકે. કૃણાલ, પેલા ક્રુ માટે કે આર યુ કરશું, કે આર યુ, પછી હણ છે એની માટે એન એ કરશું. આપણે અગાઉ બારાક્ષરીમાં શીખા કે હણ હોય અથવા ન હોય બંને માટે શું આવે છે, એન આવે છે, ઓકે. તો કે આર યુ એન એ એલ, કૃણાલ. ત્યારબાદ કૃપાલ સી, પેલા ક્રુ માટે આપણે કે આર યુ કરશું, કે આર યુ, ક્રુ, પાલ પી એ એલ, અને સિંહ એસ આઈ એન એચ. ત્યારબાદ શ્રુતિ, હવે ખાસ યાદ રાખજો, અહીંયા જાણી જોઈને મેં આ રીતે લખ્યું છે કે તમને ખબર પડે.
હવે આપણે અગાઉ વાત થયા મુજબ કે સ્વર જે ઉચ્ચાર કરીએ છીએ, આપણે સ્વર માટે ગઈકાલે શીખા પાઠ નંબર 9 ની અંદર ખરેખર આ રીતે શ્રુતિ લખાવવું જોઈએ, SHRUTI, પણ મોટા ભાગે આપણે બધા SRU કરીએ છીએ, એટલે સાચું છે એ આ છે. સ્વર માટે સ મીંડાવાળો, પછી ર ને અ એવો ઉચ્ચાર નીકળે છે, એટલે શ્રુતિ, SHRUTI આવશે. ત્યારબાદ કૃતિકા, KRUTIKA, કૃતિકા. મૃગેશ, MRUGESH, મૃગેશ. ઓકે, હવે વધારાના નામો હજી આપણે લીધા છે, જે પ્રેક્ટિસ માટે તમને આપેલા છે, એના જવાબો પણ હું પાછા તમને શીખવું છું, કારણ કે આ જે છે એ આપેલી પ્રેક્ટિસના ભાગ રૂપે આપણે સમજ્યા. હવે હજી બીજી પ્રેક્ટિસ જે આપણે આપેલી છે એ પણ ધ્યાનમાં લઈએ. હવે મિત્રો, જે આપણે જોડાક્ષર નામો, જોડિયા નામોની જે વાત કરી છે, તો એ નામોને પ્રેક્ટિસ છે એના જવાબો મેં આપ્યા છે, એક એકની સમજૂતી લેતા જઈએ સરસ રીતે. સૌથી પહેલા સત્યા, ઓકે, S કેપિટલ, S આખો છે, SA તો અડધો છે, એટલે માત્ર T આવે, બાજુમાં A લગાડવાનો નથી, અને યા YA, સત્યનો, SA પછી T, તો માટે માત્ર T, પછી ય ઉપર માત્રા, એક માત્રા, યેન, YEN, ખ્યાતિ, ખ અડધો છે, KH, યા YA TI, ખ્યાતિ. જિજ્ઞા, JEE, જ્ઞા, GNA, જિજ્ઞા. દક્ષા, DA, ક્ષા માટે KSHA. રક્ષા, RA, KSHA. માલવિકા, મા, લ અડધો છે, બાજુમાં એ નહીં લાગે, માલ વિકા, VEE KA, દીર્ઘઈ છે. પ્રાપ્તિ, જો પ્રાપિત નથી, ઘણા લોકો લખતી વખતે પ્રાપિત લખી લે છે, પ્રા પ, આપણે ઉચ્ચાર કરવાનો છે, ઉચ્ચાર પ્રમાણે તમે લખશો એટલે તમને અંગ્રેજી બનાવતા નામ ફટાફટ આવડી જશે. કોઈ પણ નામ અંગ્રેજીમાં તમે એકદમ સરળતાથી બનાવી શકશો, એને સંધિ છૂટી પાડો ને ઉચ્ચાર કરો, બોલો. પ્રા એટલે PRA, પ, પ માટે ખાલી P, અને છેલ્લે આપણે T બોલીએ છીએ એટલે TI. પછી સેમ એવી રીતે ઉત્સવ, તો ઉ છે એની માટે માત્ર યુ કરવાનું છે, પછી જુઓ ઉ ત સ વ, માટે T, સ વ, SAV. ઉલ્કા, ઉ માટે યુ, લ અડધો છે માટે માત્ર L, અને કા, KA. ઉષ્મા, ઉ માટે માત્ર યુ, પછી ફાડીઓ સ છે, આપણે અગાઉ વાત થઈ કે મીંડાવાળો સ અને ફાડીઓ સ, એની માટે શું આવે, SH, પછી બાજુમાં એ કરવાનો નથી, અને મા એટલે MA, કારણ કે અહીંયા બાજુમાં કાનું આવે છે એટલે એ આવ્યું. હવે સ્વાતિ, જો આ નામમાં ખાસ હવે આપણે ધ્યાનમાં લેવાનું છે, ઘણા લોકો છે એ સ્વાતિ આ બે રીતે લખી શકે છે અને બે રીતે લખતા હોય છે, પણ એમાં થોડી જે ઊંડાણપૂર્વકની વાત કરીએ તો આ જે SVATI જે છે એ આપણે બારાક્ષરીમાં ખરેખર V આવે છે, W નથી આવતો. ત્યારબાદ મિત્સુ, મિત્સુમાં ખાસ જોજો, અહીંયા દીર્ઘ છે એટલે MEE, પછી TSU, મિત્સુ. કલ્પના, ક લ પ ના, ક KALPANA, કલ્પના. તત્વેશ, ત TA, ત અડધો છે, TVESH, લક્ષ્મી, લ પછી ક્ષ, હવે ક્ષ આપણે અડધો છે, જો ઉચ્ચાર કરો એટલે તમને આવડશે, લ પછી આપણે ક્ષ બોલીએ છીએ એટલે KSH, અને પછી ની, MI, બરોબર. લક્ષ્મણ, લક્ષ્મણ એટલે KSHMAN. કલ્પેશ, કલ્પેશ, KALPESH. જલ્પેશ,
જલપેશ, અલ્પેશ, અલ્પેશ, ALPESH. તો આ થઈ નામોની યાદી. અને ફરી વખત યાદી આપું છું કે સ્વાતિમાં બારાક્ષરી પ્રમાણે ચાલીએ તો એમાં વી આવે છે, ડબલ્યુ નહીં. હવે હું આવા જોડાક્ષરો જે છે આપણા જોડિયા નામો એને લગતા વધારે થોડા નામો પ્રેક્ટિસ માટે આપું છું, અને એ પ્રેક્ટિસ તમારે ઘરે કરવાની છે, બરાબર? તો મિત્રો આ છે નામોની પ્રેક્ટિસ જે તમારે ઘરે કરવાની છે. જ્યોતિ બહેન, જ્યોત્સના, રિદ્ધિ, સિદ્ધિ, સિદ્ધાર્થ, ધ્યાની, વાલ્મિક, બલ્લુભાઈ, વિઠ્ઠલભાઈ, માલવિકા, નિત્યમ, નિત્યાનંદ, દુષ્યંત, કલ્લુ, ભાગ્યેશ, દિવ્યેશ. આટલા નામની પ્રેક્ટિસ. અને જે કંઈ પ્રેક્ટિસ મળે છે એ ખાસ કરવાની છે. જેમ જેમ આપણે પ્રેક્ટિસ વધારે કરતા રહીશું એટલા જ અંગ્રેજી ભાષા તરફ નિકટ આપણે જશું અને અંગ્રેજી સરળ લાગતું જશે. તો પ્રેક્ટિસ કરતા રહ્યો, બરોબર છે? આ પાર્ટ 10 છે. પાર્ટ 11 ની અંદર બીજી વધારાની પ્રેક્ટિસ હું તમને આપવાનો છું, અને ત્યારબાદ આપણે એક ટેસ્ટનું આયોજન પણ કરશું. 50 શબ્દોની એક નાનકડી ટેસ્ટ લેવી છે આપણે, જે તમારે ઘરે લખવાનું છે નોટબુકમાં, એટલે જેથી કરીને તમને કેટલા સાચા પડ્યા શબ્દો, તમારા કેટલા સાચા છે, કેટલા કેટલા ખોટા છે, પછી એનું લિસ્ટ હું જવાબો સાથે મૂકીશ. ઓકે, તો રવિ ઇંગ્લિશ ઇન્સ્ટિટ્યૂટની ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ન ભૂલશો, વિડીયોઝને લાઈક કરો, આપની કોમેન્ટ્સ આપો. મને પણ મોટિવેશન મળે છે આપની કોમેન્ટ્સથી, ઘણા બધા લોકો જોઈ રહ્યા છે. આપ સર્વેનો હું ખૂબ ખૂબ આભારી છું કે વિડીયોઝ આપ જોઈ રહ્યા છો, અને મને ઘણા બધા રિવ્યૂઝ પણ મળી રહ્યા છે કે ખૂબ જ સારા વિડીયો સર આપ બનાવી રહ્યા છો. પણ પ્લીઝ એ કોમેન્ટ્સ છે એ યુટ્યુબના નીચે બોટમ છે એ કોમેન્ટ બોક્સની અંદર પણ લખતા રહો. ઓકે, સ્ટે હેપી, સ્ટે હેલ્ધી, ટેક કેર, હેવ અ નાઇસ ટાઈમ. હવે મિત્રો આપણે શીખવા જઈ રહ્યા છીએ રવિ ઇંગ્લિશ ઇન્સ્ટિટ્યૂટની ચેનલને યુટ્યુબ પર કેવી રીતે સબસ્ક્રાઇબ કરશું. મોબાઈલની સ્ક્રીનને અનલોક કરીએ, ઇન્ટરનેટ સ્ટાર્ટ કરીએ. ઓકે, ત્યારબાદ જો આપણી પાસે એપ્લિકેશન હોય તો યુટ્યુબ ડિરેક્ટલી ખોલી શકો છો ડાયરેક્ટલી, અધરવાઇઝ પ્લે સ્ટોરમાં જઈ અને યુટ્યુબ તમે એપ્લિકેશન ડાઉનલોડ કરી શકો છો. સર્ચમાં યુટ્યુબ લખશું, સર્ચ પર ક્લિક કરશું એટલે યુટ્યુબ ખુલશે. હવે આ રીતે ઓપનનું જે નિશાન આવે છે એની જગ્યાએ તમારે ડાઉનલોડનું નિશાન આવશે, તો એને ડાઉનલોડ કરશો. ડાઉનલોડ થઈ ગયા પછી ઓપન કરશું, અહીંયાથી ઓપન કરીએ આપણે. ઓપન કરશો યુટ્યુબને એટલે ઉપર સર્ચ બારમાં રવિ ઇંગ્લિશ ઇન્સ્ટિટ્યૂટ લખવાનું છે. રવિ, RAVI, ઇંગ્લિશ ઇન્સ્ટિટ્યૂટ. ઓકે, સર્ચ પર ક્લિક કરશું. અહીં આપ જોઈ શકો છો રવિ ઇંગ્લિશ ઇન્સ્ટિટ્યૂટની ચેનલ ખુલી ગઈ છે. હવે સિમ્બોલ પર ક્લિક કરશું. ઓકે, હવે જે સબસ્ક્રાઇબ લખેલું લાલ અક્ષર પર છે એની ઉપર પ્રેસ કરો. આ ચેનલ તમારી સબસ્ક્રાઇબ થઈ છે. હવે બેલ આઇકોન દબાવશું, ઓલ ઉપર ક્લિક કરશું એટલે તમને રવિ ઇંગ્લિશ ઇન્સ્ટિટ્યૂટના જેટલા વિડીયોઝ અપલોડ થશે એની નોટિફિકેશન મળ્યા કરશે. અને નીચે સ્ક્રોલ કરશો મિત્રો, થોડુંક નીચે જશો તમે એટલે નીચે કોમેન્ટ બોક્સ આવશે, એમાં કોમેન્ટ આપી શકો છો. કોમેન્ટ લખેલું આવશે, એ કોમેન્ટ બોક્સમાં આપ કોમેન્ટ લખી શકશો અને વિડીયો લાઇક કરી શકો છો. જેમ કે પાર્ટ 9 વિડીયો છે એ આપણે ખોલીએ, એમાં થંબની નિશાની છે એની ઉપર લાઇક કરી શકશો આપણે, અને સ્ક્રોલ કરશું નીચે એટલે કોમેન્ટ બોક્સ આવશે, એમાં તમે કોમેન્ટ લખી શકો છો આપનો મનપસંદ કોમેન્ટ. વેરી ગુડ, આ રીતે કોઈ પણ કોમેન્ટ આપ લખી શકો છો. અને યસ, સેન્ડ ઉપર ક્લિક કરીએ એટલે જતી રહેશે કોમેન્ટ. તો આ કોમેન્ટ હું પણ જોઈ શકીશ, હું પણ પ્રોત્સાહિત થઈશ. ઓકે, થેન્ક યુ સો મચ.